નમસ્તે મિત્રો, આજે હું તમને ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવીને બતાડીશ, જે શિયાળા માટે ખૂબ જ પૌષ્ટિક છે, હેલ્ધી છે અને ડ્રાયફ્રૂટ આવે એટલે ઓફકોર્સ એની પૌષ્ટિકતા અને એની ગુણવત્તા વધી જતી હોય છે. તો ચાલો જોઈએ આપણે કેવી રીતે બનાવીએ. તો મિત્રો, ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવવા માટે તમે જોઈ શકો છો, મેં એક પ્લેટમાં 4 બાઉલમાં અલગ અલગ ડ્રાયફ્રૂટ્સ લીધા છે. તો આ મારી પાસે બદામ છે, આ છે પિસ્તા, આ કાજુ છે અને આ અખરોટ છે. તો આપણે આ બધાને પહેલાં તો નાઈફથી સારી રીતે કટ કરી લઈએ અને પછી હું તમને બતાડું આગળ આપણે ડ્રાયફ્રૂટ ચીક્કી બનાવીએ. ચલો, તો આ એક બાઉલ ભરીને મેં અહીંયા બધા મિક્સ ડ્રાયફ્રૂટ લીધા છે ચોપ કરીને, અને પોણો બાઉલ ગોળ લીધો છે. તો હવે આપણે આમાંથી ચીક્કી બનાવીશું. તો ચલો શરૂ કરીએ. તો સૌપ્રથમ આપણે ગેસ ચાલુ કરીશું. ગેસ ચાલુ કર્યા પછી સૌપ્રથમ આપણે પહેલાં એમાં ગોળ એડ કરીશું અને ગોળને એકદમ બારીક ઝીણો સુધારીને આપણે લઈશું. તો શું છે કે એનાથી ગોળ એક સરખો બધી રીતે મેલ્ટ થશે. જો અંદર મોટા મોટા ગાંગડા રહી જશે તો જે ઝીણો હશે એ ગોળ ઓગળી જશે જલ્દી, અને જે ગાંગડા રહેશે એ ગોળ જલ્દી નહીં ઓગળે. એટલે બધો એક સરખો ઝીણો સુધારીને ગોળને લેવો. અને આ એક પરફેક્ટ મેજરમેન્ટ છે. તમે શીંગની ચીક્કી બનાવો, તલની બનાવો કે મિક્સ ડ્રાયફ્રૂટની, કોઈ પણ પ્રકારની ચીક્કી બનાવો તો ગોળનું આવી રીતે મેજરમેન્ટ લેવાનું કે એક બાઉલ ભરીને જો હોય તમારી પાસે તમારું ડ્રાયફ્રૂટ કે કંઈ બી શીંગદાણા કે તલ, તો એની સામે પોણો વાટકો ગોળ, એનાથી ગળપણ બી સારું આવે છે. બહુ વધારે ગળી પણ નથી લાગતી ચીક્કી અને બહુ વધારે મોળી પણ નથી લાગતી. પરફેક્ટ ટેસ્ટ આવે છે. અને મિત્રો, જો તમારી ચીક્કી પણ ખાવામાં ચવડ થઈ જતી હોય ને દાંતે ચોંટતી હોય તો આ રેસીપી મારી છેક સુધી જોજો, સ્કીપ કર્યા વગર, કારણ કે હું આમાં એક સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ પણ મિક્સ કરવાની છું આમાં, જેનાથી બજારના જેવી જ તમારી ચીક્કી એકદમ ક્રન્ચી બનશે. જો તમે જોઈ શકો છો, આપણો ગોળ મેલ્ટ થવા લાગ્યો છે. હવે ગેસનો ફ્લેમ હવે હું મીડિયમ કરી દઈશ. અહીંયા પ્લેટફોર્મની સરફેસ ઉપર જ હું થોડું ઘી લગાવી દઈશ, કારણ કે આપણે ચીક્કી બન્યા પછી એને રોલ કરીશું. અહીંયા જ એને વણીને એને બનાવીશું પ્લેટફોર્મની સરફેસ ઉપર, એટલે મેં એની પર ઘી લગાવી દીધું છે. તમે જોઈ શકો છો. તો આપણો ગોળ સરસ થઈ ગયો છે, એકદમ લાલાશ પડતો. તો તમે જોઈ શકો છો આપણો ગોળ થઈ ગયો છે હવે લાલ. તો હવે આવે છે આપણું સિક્રેટ ઇન્ગ્રેડિયન્ટ્સ. આપણે ઢોકળામાં કે ખમણમાં જે વાપરીએ છીએ એ આ છે આપણા સાજીના ફૂલ, ખાવાનો સોડા જેને આપણે કહીએ છીએ એ, બરાબર. અને એ અહીંયા 2 પિંચ જેટલો જ નાખવાનો છે. અને જેવો તમે નાખશો એટલે આપણા ખમણના ખીરામાં જેમ આથો આવે છે ને એમ ગોળમાં પણ આથો આવશે, અને એનો જે કલર છે એ એકદમ લાઇટ થઈ જશે. બેસન કેવું લાઇટ થઈ જાય છે, સેમ એ જ રીતે. અને ફ્લફી થઈ જાય એકદમ ગોળ ફૂલીને, એટલે
આપણે આપણા ડ્રાયફ્રૂટ જે ચોપ કરીને રાખ્યા છે એ અંદર એડ કરી દઈશું. તમે જોઈ શકો છો આપણા ડ્રાયફ્રૂટ અંદર મિક્સ થઈ ગયા છે. તો હવે હું ગેસને કરી દઉં છું ઓફ. હવે પ્લેટફોર્મની સરફેસ ઉપર આપણે લઈ લઈશું એને. ગરમમાં જ એને હાથેથી સરખું મિક્સ કરીને એક મોટા ગોળા જેવું બનાવી દઈશું. અને વેલણ ઉપર પણ આપણે ઘી લગાવી દઈશું અને એકદમ ઝડપથી આપણે આનો રોટલો વણીશું. તમે કોઈ પણ પ્રકારની ચીક્કી બનાવો, તમારી ચીક્કી બહુ જ ફાઇન બનશે અને બધા જ વખાણશે. ઘરના બધા જ હોંશે હોંશે ખાશે. તો તમે જોઈ શકો છો આપણી ચીક્કી બનીને રેડી છે. હવે આને ઠંડી થઈ જાય એટલે આપણે ટુકડા કરી લઈએ. આપણો ચીક્કીનો આખો એક રોટલો બનીને સરસ તૈયાર થઈ ગયો છે અને હવે ઠંડો થઈ ગયો છે. તો આપણે હવે આમાંથી પીસ પાડી દઈશું. હાથેથી જ આના સરસ પીસ પડી જશે. નાના મોટા તમે જેવા ઈચ્છો એવા તમે જોઈ શકો છો કે કેટલા સરસ પીસ પડી રહ્યા છે. એકદમ ક્રિસ્પી અવાજ આવે છે, જોઈ લો તમે. અને શિયાળામાં અત્યારે આવું પૌષ્ટિક ખાવાનું આપણે ખાવું જોઈએ, કારણ કે આપણા બાળકો દૂધ પીવામાં સમજતા નથી હોતા. તો એ લોકોને ચીક્કી ને એવું બધું ભાવતું હોય છે. તો આપણે આવું બધું એમાં બનાવીને આપણે આપી શકીએ છીએ. હેલ્થ માટે પણ સારું છે, પૌષ્ટિક તો છે જ. ડ્રાયફ્રૂટના જે કેટલા બેનિફિટ્સ છે તો મારે કહેવાની જરૂરત જ નથી, બધાને ખબર છે. તો ફરી મળીએ મિત્રો નવા વિડીયો સાથે. ત્યાં સુધી મારા વિડીયો જોતા રહો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જો વિડીયો ગમે તો લાઈક કરજો મારા વિડીયોનો અને કમેન્ટમાં મને કહેજો કે તમને આ વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળીએ નવા વિડીયો સાથે. થેન્ક્સ ફોર વોચિંગ.